Yes, doctors, please, I invite you on the stage. Professor Kavi Kishore, doctors. Now we go to questions, and we all are available to respond to questions. કોઈને વ્યક્તિગત questions છે? Professor Paresh would want to join the stage. Yes, any particular questions? કોઈને વ્યક્તિગત questions થયા હોય, ન સમજાણું હોય કાંઈ? Yes, anybody? Yes, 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 please. How healing energy can decrease the oxygen radicals? Sir, you have to use the mic. Kavi sir, you have to use the mic. Yeah. What in energy healing, what the energy healers do is, somehow they try to increase the oxygen levels in our body or energy levels in our body. Thereby, automatically the reactive oxygen species, they come down. Okay. If oxygen is there, enough oxygen is there in our body, in a pathological condition, what happens is oxygen levels or energy levels will come down. They try to restore that one by gathering the universal energy. Once that energy in the form of oxygen is there in our body, the reactive oxygen special quantity is slowly that would come down. Thereby they restore the health conditions. Exactly, they try to reduce the production. The production of the production of reactive oxygen species is coming down, automatically, the patient would get healed up. Yes, any more questions? Yes, yes. સાહેબે ઓક્સિજનની વાત કરી, આપણે કાર્બન ડાયોક્સાઇડની વાત કરી, અને આપણી બિલીફ સિસ્ટમ જે છે એ હેલ્થ ઉપર અસર પાડે છે. અને વોટ્સઅપ યા જ્ઞાન પછીથી તો પાણી બહુ પીવું જોઈએ અને ઓક્સિજન બહુ જ લેવો જોઈએ અને તો જ શરીર ટકે છે. એમાં એ સંદર્ભમાં આપે જે વાત કરી કે કાર્બન ડાયોક્સાઇડ પણ જરૂરી છે, એટલે શ્વાસ થોભવાની પ્રક્રિયા એ એટલી જ અગત્યની છે. ઘણી વખત એવું થાય કે મારી શ્વાસ લેવાની પદ્ધતિ એકદમ ધીમી છે, એટલે મને મારી બોડીને પૂરતો ઓક્સિજન મળતો નહીં હોય એવી બિલીફ સિસ્ટમને કારણે અને વોટ્સઅપ ત્યાં જ્ઞાનને કારણે મારે બહુ જ લેવાનું છે ઓક્સિજન, એમ લેવા માંડું છું. પણ આપ કહો છો કે કાર્બન ડાયોક્સાઇડ પણ એટલો જ અગત્યનો છે, તો બિલીફ સિસ્ટમ ખરેખર કામ કરી રહી છે. તો કાર્બન ડાયોક્સાઇડ અંગે થોડું વધારે વિગતે વાત કહેશો? Because of our intelligence, we hyperventilate, means કે આપણા શ્વાસોશ્વાસ વધુ છે, છીછરા છે. સામાન્ય માણસના શ્વાસોશ્વાસ 18થી 20 હોય છે. તો એ જે ઓક્સિજન તમે લો છો 1 મિનિટમાં, એના કરતાં જે મેં પ્રેક્ટિસ કરી અને સ્લો કર્યું છે, તો હું ઘણો ઓછો ઓક્સિજન લઉં છું. એટલે તમે જ્યારે ઝાઝો ઓક્સિજન તમારી સિસ્ટમમાં આવે તો કાર્બન ડાયોક્સાઇડ વોશ આઉટ થઈ જાય. કારણ કે તમારું માનો કે તમારું રેસ્પિરેટ, બિકોઝ ઓફ યોર ઇન્ટેલિજન્સ, યોર રેસ્પિરેટરી સેન્ટર ઇઝ સ્ટિમ્યુલેટેડ. દેટ્સ વાય યુ હાઇપરવેન્ટિલેટ. યુ વરીઝ મોર, તો યુ હાઇપરવેન્ટિલેટ. યુ આર કોમ્પિટિટિવ, યુ વિલ હાઇપરવેન્ટિલેટ. તો એ જે હાઇપરવેન્ટિલેશન છે એના લીધે જે કાર્બન ડાયોક્સાઇડનું 40 mm Hg બ્લડ લેવલ રહેવું જોઈએ. આ બધું રિસર્ચ થયેલું છે, મેં એક્સપિરિયન્સ કર્યું છે, પણ રિસર્ચ એ થયેલું છે, એ રહેતું નથી. અને એટલું બધું રિસર્ચ થયું છે કે જો તમારું કાર્બન ડાયોક્સાઇડનું લેવલ 5 હોય તો તમે આઈસીયુમાં હો, 10 હોય તો તમે અહીંયા ન હો, બેડમાં હો. 15 હોય કાર્બન ડાયોક્સાઇડનું લેવલ, 15થી ઉપર હોય તો જ તમે હેલ્ધી હો, ને 15થી નીચે તમે હો તો તમે ડિસીઝ હો. આ રિસર્ચ થયેલું છે. એટલે આપણે ઓક્સિજન જરૂરી જ છે, પણ કાર્બન ડાયોક્સાઇડ વગર એ કામ જ નથી આવતો.
કારણ કે કાર્બન ડાયોક્સાઇડ ઇઝ રિલેક્સિંગ મોલેક્યુલ. તો જે એકચ્યુઅલી પ્રાણાયામમાં શીખવાનું છે એ આપણે પ્રાણ એનર્જી જો કેવી રીતે લેવી, તો તમે જો પ્રાણનો જે પ્રવાહ છે ને એ યુનિવર્સલ એક જ રિધમમાં છે 12 પર મિનિટ. એટલે જો તમારો શ્વાસોશ્વાસ, આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે પ્રાણ બહાર આવે છે, પ્રાણિક ફોર્સ બહાર આવે છે, અને આપણે શ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે પ્રાણિક ફોર્સ, તો એ જો સિંક્રોનાઇઝ થાય તો તમને પ્રાણિક એનર્જીનું પણ ફીલ આવશે. દેટ ઇઝ યુ હેવ નેવર એક્સપિરિયન્સ એનર્જી. ઝાઝા ભાગે આપણી પાસે એ બ્લોક છે, પછી પ્રાણિક ફોર્સ જેમાંથી ફ્લો થાય છે એને નાડી કહે છે યોગશાસ્ત્ર. અને એ નાડીમાં જે પ્રોફેસર સાહેબે કીધું ને ચક્ર, એમાં બ્લોક આવે પછી જ ડિસીઝ આવે. નહીંતર માનો કે અનાહત ચક્રમાં બ્લોક આવ્યા વગર હાર્ટ એટેક આવે જ નહીં. અને અનાહત ચક્ર ક્લિયર કરો તો કોરોનરી ક્લીન થઈ જ જાય. જે મેં ઘણા બધા ઓળખીતામાં એ બધું એન્જિયોગ્રાફી થઈને પ્રૂવ થયેલું છે. અને મારા ગુરુના જે શિષ્ય હતા ડૉક્ટર પવન કુમાર, ઇઝ કાર્ડિયોથોરેસિક સર્જન ઇન બોમ્બે, લીલાવતી હોસ્પિટલમાં કાર્ડિયોથોરેસિક સર્જન છે. એ અહીંયા આવીને કાર્ડિયોથોરેસિક સર્જન છે, બાયપાસ કરે છે. પણ એ ગુજરાતમાં આવી રાજકોટ અને બરોડામાં વર્કશોપ કરાવી ગયા હતા, બાયપાસ ધ બાયપાસ. હવે એને પૈસાની જરૂર નથી. આઈ થિંક Yes, any more questions? Yes. Ek minute. See, I wanted to give a simple example about how carbon dioxide can help. ઘણી વાર પેશન્ટ આવે છે જેને એકદમ આમ બોડી કડક થઈ ગયું હોય, હાઇપર વેન્ટિલેશન કર્યા પછી એકદમ સ્ટીફનેસ આવી ગઈ હોય, તો અ સિમ્પલ વે ઓફ ક્યોરિંગ દેટ પર્સન, એક પેપર બેગમાં બ્રીધિંગ કરવાનું કરીએ છીએ 5 મિનિટમાં, કોન્શિયસ એન્ડ મૂવ્સ આઉટ. જે કાર્બન ડાયોક્સાઇડ ભેગું થયેલું છે એના જ બ્રીધિંગનું, એ જ એને સ્ટિમ્યુલેટ કરે છે. કારણ જેમ ભરતભાઈ કીધું, સેન્ટર ડિપ્રેસ થયું એટલે આપણે બધા પ્રોબ્લેમ થયા, અને વી હેવ બીકોઝ ઓફ દેટ એક્સેસિવ ઓક્સિજન they went into spasm. So that is a simple example. રિલેટેડ છે એટલે પૂછું છું મેડમ. Yes. ફાઇબ્રોસિસનો દર્દી છે એને ઓક્સિજન થેરાપી ચાલે છે અને રોજ યુનિટ વધારી દેવામાં આવે છે, બરાબર છે? તો એને ઓક્સિજન કન્ટિન્યુઅસ ચાલુ હોય છે, તો એ હાઇપર વેન્ટિલેશનનો દર્દી બને અને મરી જાય ખરો? હા, એટલે ટુ મચ ઓફ ઓક્સિજન કેન, ટુ મચ નહીં, ડૉક્ટર કે છે એ પ્રમાણે વધારીએ છીએ અમે. ડૉક્ટર કે 4 પોઈન્ટ, 6 પોઈન્ટ, 8 પોઈન્ટ, પણ વચ્ચે આપણે બ્રેક પાડવો જોઈએ. હા તો કાંઈ વાંધો ના. આપણે રેસ્પિરેટરી સેન્ટરને સ્ટિમ્યુલેટ થવા માટે ચાન્સ આપવો જોઈએ. અધરવાઇઝ દેટ પેશન્ટ વિલ રિમેઇન ઓન વેન્ટિલેટર ઓર ઓક્સિજન. In other words, that patient will remain a patient. પેશન્ટ વિલ રિમેઇન પેશન્ટ. મારા 2 પેશન્ટ આવી ગયા છે, ફાઇબ્રોસિસ્ટિક ડિસીઝ ઓફ ધ લંગ વાળા, બાય પ્રોપર બ્રીધિંગ. મેં એકનું તો ગયા વખતે જ અહીંયા કીધું હતું કે એને ડૉક્ટરે સ્ટેમ્પ કર્યું હતું 2015માં કે શી વિલ નોટ સર્વાઈવ મોર દેન 6 months, શી ઇઝ લિવિંગ. અને બીજું પેશન્ટ છે એને સ્ટીરોઇડ લેવલ ઓલમોસ્ટ બંધ થઈ ગયું છે અત્યારે. હું બંધ કરવાનું કહેતો જ નથી લોકોને, હું ખાલી મારી બ્રીધિંગ ટેકનિક અપનાવવાનું કહું છું. અને એ પેશન્ટ પણ બહાર આવી રહ્યું છે. બીજું પેશન્ટ પણ છે ફાઇબ્રોસિસ્ટિક ડિસીઝ ઓફ ધ લંગનું. અને આ સાયન્સ હાઈ એલ્ટિટ્યૂડનું છે. પર્વતો ઉપર કોણ માંદું પડે છે? ત્યાં ઓક્સિજન લેવલ 80 હોય છે. લડાખ જાઓ તો 80 છે. ત્યાં લોકો જાજુ જીવે છે, હેલ્ધી રહે છે. તો આપણને એ તો સમજાવવું જોઈએ કે 100% ઓક્સિજનથી આપણે તંદુરસ્ત નથી રહેતા. તમારે બધાનું 100% જ હશે. How does the ozone therapy assist the patient? That is different science. Anybody? Yes, any more questions? You have yes, please. Bolo. You are a?
Okay. I do have experience that when you are doing traveling, our urine becomes yellow, and we do rest for about 2 hours, 1 hour, then our urine becomes white. What are the reasons? What is the reason? Why urine is good or bad? So the question is, if we are traveling and after the travel we have yellowish urine, and after we rest for 2 or 3 hours and then the urine becomes white, he wants to know what is the reason and which is beneficial. Any one of the speakers? As a pathologist, I must say there are many reasons of white urine and yellow urine. હા ગુજરાતી કોઈ પણ દવા લીધી હોય ને, એક સિમ્પલ તમને કહું, B12 લીધું હોય ને તો પણ યુરિન યલો આવે. સો ધીસ ઇઝ એબ્સોલ્યુટલી મિથ. વ્હાઇટ યુરિન, અમે તો પેથોલોજીસ્ટ છે એટલે અમને તો કાઇલ યુરિયા ને એવા બધા જ વિચાર આવે, મિલ્ક યુરિયા. સો ઇટ ઇઝ નોટ રિલેટેડ વિથ ધ ટ્રાવેલિંગ કે તમે 2 કલાક ટ્રાવેલિંગ કરો ને તમારો યુરિનમાં કોઈ ચેન્જીસ થાય. as per my knowledge and as a pathologist. બરાબર. there are many reasons. યલો યુરિનમાં તમે સિમ્પલ ટ્યુબરક્યુલોસિસની ટ્રીટમેન્ટ લેતા હોય અને રિફામ્પિસિન હોય તો તમારું ઓરેન્જ યુરિન આવે. સો ઇટ ઇઝ નોટ રિલેટેડ વિથ ધ ટ્રાવેલિંગ. સો ધીસ ઇઝ અ મિથ. Maybe I will try to correlate the problem. When you are traveling, basically તમને છે ને યુરિન પાસ કરવાની ફ્રીક્વન્સી ઘટી જાય, તમે જતા નથી, એટલે એ જે યુરિન છે એ બ્લેડરમાં પડ્યું રહે અને એ કોન્સન્ટ્રેટ થાય, અને કોન્સન્ટ્રેટ થાય એટલે એનું પિગમેન્ટનું પ્રમાણ વધે, એટલે તમે યલો યુરિન પાસ કરો. ઘરે આવ્યા પછી એવરીથિંગ ઇઝ રિલેક્સ્ડ, યુ ડ્રિંક અ લિટલ મોર વોટર, ધ કોન્સન્ટ્રેશન dilution increases and so the urine becomes colorless. I don't think there is good or bad with yellow or white colors. It shows that you have got healthy kidneys because you can concentrate your urine as well as dilute it. Yes, questions. Yes. Yes, more questions. Anybody? Okay. We are going into decided questions. Yes, please. Please. आप हिंदी समझ सकते हैं ना किशोर के कवि किशोर है? अच्छा, હું લખી એટલા માટે कवि किशोर साहब को मेरा एक क्वेश्चन है जो उसने बताया कि भाई सेल है, इसमें बेसिकली आई एम इलेक्ट्रिकल इंजीनियर, देयरफॉर आई एम आस्किंग यू कि सेल वोल्टेज, तो वोल्टेज एनर्जी फ्रीक्वेंसी ये सब मेरा सब्जेक्ट है, तो मेरा आपको पूछना है कि अगर सेल में इलेक्ट्रॉन है, प्रोटॉन है, तो वोल्टेज भी रहेगा, बराबर? तो मैंने अभी उसका एक अध्ययन किया था, इसमें लिखा था कि अगर सेल का वोल्टेज -50 मिलीवोल्ट से +50 मिलीवोल्ट होता है, तो अगर वोल्टेज गिरता है यानी कि प्लस होता है, तो हमको डिसीज़ होता है. जो भी अंगों में ये प्लस की तरफ जाता है, तो मानो कि डायबिटिक होता है तो पेनक्रियास के आजू बाजू होता है सब. तो इज़ इट ट्रू और इज़ इट हैपनिंग और नॉट? और दूसरी बात सर, 1 मिनट, कि अभी बहुत सोशल मीडिया में भी आप लोग देख रहे होंगे कि इफ़ वी अर्थ अवर बॉडी, ज़मीन पर नंगे पाँव चलोगे तो आपका फ्री रेडिकल्स वगैरह कम होगा, और यू आर गेटिंग द इलेक्ट्रॉन्स फ्रॉम द अर्थ, देयरफॉर वी गेट द ऑक्सीडेशन लेस. सो इसके बारे में आप समझिए क्या होता है एक्चुअली. Yeah, in the case of plant systems, which we can extrapolate it later. Hindi, no, it's difficult. Yeah. But maybe Professor Badbhai can translate that one into Gujarati. Badbhai, please translate that one in. Yeah, in the case of plant systems, they have taken some equipment and then shown that electricity is generated. Because we cannot experiment directly with the human systems, they don't do that one. You require a lot of ethical concerns and ethical agreements and all that. Therefore, directly we cannot do any experiment using human beings. But when they have done some of those experiments with the help of some equipment,
it's a proven science, which have been published, and also basically they have demonstrated these things in front of all the general public also. So electricity is generated, in fact, because the electrons are there and protons are there, electricity is generated. That's why you feel, if I am alive, my body is very hot. Whereas if you catch hold of the body of a dead person, usually it is cold. Doctors are here, they can tell you whether it is hot or, the cold also. So therefore, that electricity is generated, there is no doubt about that one. But how much of energy is generated, I do not know. Electrons and protons and electricity or energy. Talking about the generating electricity, I am talking about the voltage created in the cell. Yeah, I did not measure. Plus side, then there will be any disease part, or if there is a, suppose my cell voltage is a minus 50 volt, okay, though it's a good, it's an ideal one, I will be healthy. Yeah, that's what, in terms of heat I'm talking about. If my hand is very, the moment, suppose if I shake your hands, if your hand is, the palm, if it is cold enough, I can say that you are not healthy. If it is very, very hot, then certainly you are healthy. Which means to say it is something related to your negative potentials or positive potentials, in terms of electricity or in terms of electron volts, right? So therefore, I do not know how to convey this, whether it is negative or positive, but, I can certainly tell you that, just by shaking hands, I can tell you whether you are healthy or not. Sir, there are many devices in the world. Microcurrent therapy, that is called the microcurrent therapy. So if we get the microcurrent therapy, it is only for to increasing the voltage of the cell. What does the microcurrent device do? It increases the voltage of our body. No, but how long can you do that one? We cannot do that one for a permanent time or for a long time, What perhaps we can. Few minutes or seconds. Yeah. And if But but inside the body, the heat has to be generated, or the energy has to be released, or energy has to be generated. See, always when the glucose is oxidized, automatically the heat is generated, or the energy is released. But how much of energy is released, or how much of electricity in terms of negative potentials or positive potentials are generated, I do not know that one. I did not go into the details of those things. But if you ask that question to a physicist, biophysicist, definitely he would be able to explain that one. Here I cannot explain that one. Sorry about that one. If I run on the lawn or a mud daily, suppose half an hour or 1 hour, so need I take any antioxidant supplements or like that, or barefoot running is enough? No, barefoot running is not enough. You have to take antioxidant molecules, whether it could be glutathione or ascorbate, or in terms of lycopene or anthocyanins or resveratrol, whatever it is. You have to consume antioxidant molecules. Walking barefooted on a lawn would not be enough to generate enough of how do you generate ascorbate? You cannot generate ascorbate in your body unless you take lemon juice or नींबू का रस लेते हैं तो ठीक है, नहीं तो generate नहीं होगा. You need ascorbate. You need glutathione, and the body cannot synthesize that one. Externally, you have to consume that. So antioxidant molecules you have to consume externally only. In terms of anthocyanins, in terms of ascorbic acid or vitamin C, vitamin E also, for example. Vitamin E also is very, very important for our body. Maybe through fish and all that, you may not eat fish, but some of those, fruits may contain little bit of, vitamin E, but fish contains more vitamin E, which is essential to our body. Without vitamin E, when you have less of vitamin E, we age very fast. Which means to say that if you want to reduce your aging process, you have to take more of vitamin E. So that is also an antioxidant molecule only. So walking on the barefooted on the lawns, you cannot generate the antioxidant molecules. No.
Yes. Dr. Ira wants to answer, add something on it. Regarding that first part of your question, regarding the electrical activity of the cell, સેલ જે છે ને એ એક પેરેલલ કેપેસિટર છે. એનું જે મેમ્બ્રેન છે ને લિપિડ, ઇટ ડઝ નોટ અલાવ એક્સચેન્જ ઓફ આયોન્સ. આયોન્સ એ રીતે અંદર બહાર ન જઈ શકે. એટલા માટે આપણે બહાર જે છે સોડિયમ છે, અંદર પોટેશિયમ છે, અને સેલ ઇઝ ઓલવેઝ નેગેટિવલી ચાર્જડ. અને સેલને ફંક્શન કરવું હોય ને તો જ્યારે કેલ્શિયમ કે કોઈ બી આયોનિક એક્સચેન્જ થાય અને આ જે રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ છે એ બદલાઈને તો ચેન્જ સેલ એક્ટિવિટી કરી શકે કોઈ બી સેલ. DNA is also negatively charged. બરાબર? Genes are also negatively charged. DNA is negatively charged. So, just 1 second. We are going into the decided questions. એટલે થોડું sequence જળવાય રહે. We will again have questions from you all. So, I would like to ask Dr. Bharat to chair this entire discussion. તો આપણે બેસિક સમજીએ. જે ક્વેશ્ચન્સ તમારી પાસે પેમ્પલેટમાં હશે, જે પ્રોગ્રામ તમારી પાસે છે, રેન્ડમલી કદાચ કોઈ નહીં વાંચ્યો હોય, થિંકિંગ કે આ કાગળ પર આપી દીધો છે અને who the hell reads it, right? I know, yeah. જો આ માનસિક સ્થિતિ છે. This is an unfortunate level of consciousness, I would say. So we will go into few questions and I would want Dr. Bharat to channel that. Kavi Kishore sir will be part of it. So the first question is, where does the energy come from, Dr. Bharat? And how do we use it? Where to use and where not to screw up? Yes, sir. First question is, what are the source of energy? Because existence is created out of energy. So that is the basic unit. આપણે જે કોઈ કહીએ કે બ્રહ્મ, પણ એ સોર્સ ઓફ એનર્જી. એટલે એનર્જી આપણે જે માનીએ છીએ કે સોર્સ ઓફ એનર્જી ફૂડ જ છે, પણ વોટ આર અધર સોર્સ ઓફ એનર્જી? અમીબેન. ફિઝિકલ લેવલે તમને બધાને ખબર છે. પહેલાં તો નેચરલ સોર્સ, સનલાઇટ ઇઝ ધ બિગેસ્ટ નેચરલ સોર્સ. એર, વોટર, food, these are the, without their nature sources can we alive? Anybody? રહી શકીએ પાણી વગર? સૂર્યપ્રકાશ ન જ મળે તો આપણી એનર્જીમાં ફેર પડે કે ના પડે? પાણી જ ના હોય તો શક્ય છે? સો સૌથી પહેલાં તો આપણે ઈશ્વરનો આભાર માનીએ કે આપણને આ બધું ફ્રી ઓફ ચાર્જ મળે છે. ફૂડથી એનર્જી મળે. કેવું ફૂડ લેવું જોઈએ? સરસ. સો વેરી ગુડ. પ્રકૃતિ કેવું ફૂડ આપે? નેચરલ. હું તો એવું કહું કે લિવિંગ ફૂડ. લિવિંગ ફૂડ એટલે પ્રાણ હોય. પ્રાણ હોય એટલે કેવું? તમે જ આન્સર કરો, આપણે સાથે જ ડિસ્કસ કરીએ એટલે એનું તમને વધારે મજા આવશે. પ્રાણ એટલે જે તમે વાવો ને ઉગે એને પ્રાણ કહેવાય. બરાબર? તમે એક સીડ્સ વાવો અને ઉગ્યું તો એમાં પ્રાણ છે. તમે બટેટાની વેફર વાવો તો ઉગે? શક્ય છે એમાંથી તમને કંઈ એનર્જી મળે? પણ એ કેવી એનર્જી હોય? ધારો કે મળે તો કેવી એનર્જી હોય? નહીં, એ એનર્જી નથી. દેટ ઇઝ અ કેલરી છે. દેટ ઇઝ અ કેલરી છે. લિવિંગ થિંગ જે તમને આપી શકે પ્લાન્ટ બેઝડ હોવું જોઈએ. સેકન્ડ, વધારે સારી એનર્જી મેળવવા માટે મેડમ, યા યુ કેન આન્સર. યસ, વેરી ગુડ. આલ્કલાઇન, મોર એનર્જેટિક. લિવિંગ હોવું જોઈએ, પ્લાન્ટ બેઝડ હોવું જોઈએ, હોલ ફ્રૂટ હોવું જોઈએ. હોલસમ એટલે જે ઈશ્વરે કર્યું છે એમાં વધારે માણસ નથી પ્રવેશી શક્યો. બરાબર? ગોળ લેવાનું મન થાય તો વધારે સારું. જ્યાં માણસ પ્રવેશ્યો ત્યાં ખાંડ બની. બરાબર? ચોખા છે તો તમે છડેલા ચોખા લેવાની બદલે
પોલિશ રાઈસની બદલે જે તમે લો તો એમાં વધારે એનર્જી છે, બરાબર. થર્ડ, એનીબડી? યસ યસ યસ, વેરી ગુડ. સિઝનલ એન્ડ રિજનલ. સિઝનલ આપણે ગમે એટલું સ્ટોર કરીને ખાય તો એમાં પ્રાણતત્વ તો ઓછું થવાનું જ. સો વધારે પ્લાન્ટ બેઝડ, લિવિંગ, હોલ ફ્રૂટ. હોલ એટલે ટૂંકમાં જે વધારે માણસ નથી પરવો જોઈએ એ વધારે એનર્જેટિક છે. બીજું તમને એનર્જીમાં બીજું કોઈ વિચાર આવે? તમે ઘરનું ફૂડ ખાઓ, બહારનું ખાઓ, મમ્મીએ બનાવેલું ખાઓ અને પ્રસાદ ખાઓ, એમાં તમને કાંઈ એનર્જીમાં જુદું લાગે ખરું? યસ. ઇઝ ઇટ અફેક્ટ્સ ઓર નોટ અફેક્ટ્સ? હાઉ ઇટ અફેક્ટ્સ? મમ્મીએ બનાવ્યું હોય તો એમાં અંદર ભાવ છે, એ એનર્જી આવે છે. 2 રોટલી ખાતો હોય, ખાઈ લઈને ત્રીજી, કૂક હશે તો પૂછશે ત્રીજી જોઈશે, એ ભાવ છે. ઇટ એનર્જાઇઝ ધ ફૂડ. થર્ડ, રેસ્ટોરન્ટમાં જાઓ તો કાંઈ ફેર ખરો? હા, સ્વાદિષ્ટ તો ખબર નથી, તો આપણને ખબર નથી સ્વાદિષ્ટ. ત્યાં તો મની છે, પૈસા છે. પૈસા છે ને, તમે આપો એ તમને આપશે. મની એટલે એ આખો ભાવ છે. થર્ડ, યસ, વેરી ગુડ. તમે પ્રસાદ લ્યો છો, કોઈ મંદિરમાં જાઓ, ગુરુદ્વારામાં જાઓ, મસ્જિદમાં જાઓ, એના ભાવમાં ફેર છે, કારણ કે ત્યાં શું છે? પોઝિટિવ એનર્જી. અને ત્યાં એ ભાવ છે, આપવાનો ભાવ છે. ગિવિંગ ઇઝ ધ લો ઓફ નેચર. ઇટ એનર્જાઇઝ ધ ફૂડ. એન્વાયરમેન્ટ તો છે અને છે જ, છે અને છે જ. પણ જ્યારે તમને કોઈ પ્રસાદ આપે છે, ટેકિંગ કરતાં ગિવિંગની એનર્જી અલગ જ હોય છે. નેચર છે, ધારો કે દે આર ગીવર, દે આર નોટ ટેકર. કોઈ પણ માણસને તમે જ્યારે આપશો ને, કોઈ પણ, અને એમાં પણ મટીરિયલિસ્ટિકની બદલે નોન મટીરિયલિસ્ટિક થિંગ. મારી ફ્રેન્ડ નીલમ મને કામ કે દુઆ મેં યાદ કરના. વોટ ઇઝ ધેટ એનર્જી? નોટ મટીરિયલિસ્ટિક. કોઈ આપવાની વાત નથી કે હું તને કોઈ ગિફ્ટ આપું છું કે આ. ધેટ એનર્જી ઇઝ ધ એક્સલન્ટ એનર્જી, નોન મટીરિયલિસ્ટિક થિંગ. આપણે પ્રેયર શું કામ કરીએ છીએ? કોઈકના માટે આપણે દુઆ શું કામ માગીએ છીએ? ધેટ એનર્જી, આપણી એનર્જી સાથે કોસ્મિક એનર્જી જ્યારે સાયુજ્ય થાય ત્યારે અમે તો ઘણીવાર એવું કહે છે કે અમારેથી પણ ઉપર ઈશ્વર છે અને એની જ દુઆઓને કારણે અમે પણ કામ કરતા હોઈએ છીએ. સો ધીસ ઇઝ એનર્જી ઇઝ નોટ ફૂડ એનર્જી. ધીઝ આર ઓલ ધ I can define as a physical, mental, emotional and spiritual. Physically, energy is always related with the quantity. મને આમ દોડવા માટે આટલી એનર્જી જોશે. Emotional energy is related with the quality. આટલા મારે આ કરવા માટે મારે આ જોશે. Mental energy, focus. પરીક્ષા આવે છે, મારા ફોકસ, you need a mental energy. Spiritual energy is the ultimate energy. It gives force to your life. One of the energy is the giving is the your force to your life. Spiritual energy, it concentrates your power from the inner within. એનું આગળનું ડિસ્કશન આગળ કરશું. હું વધારે આપું છું. સો અમી બેને ઘણું એલોબરેટ કર્યું, ઘણું બધું કે ફિઝિકલ લેવલ, સાયકોલોજીકલ લેવલ. પણ આપણે બધા એમ જ માનીએ છીએ કે મેક્સિમમ એનર્જી ફૂડ મેટાબોલિઝમમાંથી મળે. અને એનો હું દાખલો આપું કે મારું જ્યારે 25 વર્ષ પહેલાં બ્રિધિંગ ઇમ્પ્રૂવ થયું, હું બ્રિધિંગ શીખ્યો, એટલે મારું ફૂડ 4થા ભાગનું થઈ ગયું અને એનર્જી 4 ટાઈમ્સ થઈ ગઈ. પછી મને સમજતા વાર લાગી કે આ શું થયું. સમજતા વાર લાગી. આજે એ સમજ્યા પછી આપણી પાસે હું બોલું છું, પણ ધીસ હેઝ હેપન્ડ વિથ મી. અને ત્યારે હું એક જ વાર ખાતો અને ફિક્સ હતું મારું મેનુ કે દૂધીનું શાક અને રોટલી. મેં ઘણા વર્ષ
એક જ દારૂ એ ખાધું છે. એટલે મારા ફિઝિશિયન ફ્રેન્ડ મને કહે કે તારું ડાયટ ઇમ્બેલેન્સ છે, તને આ પ્રોબ્લેમ થશે, આ થશે. હું તો આજે અહીંયા જ છું. તમે જોઈ શકો છો. ફરી વાર મેં ફ્રેન્ડ હમણાં મળ્યા. હમણાં મેં શું કર્યું કે હજી મને એવું લાગ્યું કે મારે એનર્જી લેવલ વધારવાનું છે. એટલે ચતુર્માસ આવ્યો. અત્યાર સુધી મારું પછી એ તો રોટલીનું શાક તો છોડી દીધું, એને ઘણો ટાઈમ થયો. ઘણા ટાઈમથી હું સવારે મોળી ચા, અમારી મેથડ જુદી છે, અને થોડું ડ્રાય ફ્રૂટ લેતો, અને બપોરે ફ્રેશ ફ્રૂટ. આ મારું ફૂડ હતું. પણ ચતુર્માસ આવ્યો તો મેં નક્કી કર્યું કે હવે ડ્રાય ફ્રૂટ એ છોડી દેવું, અને બપોર પછી હું ખાલી ફ્રેશ ફ્રૂટ લઉં છું, અને પાછી એનર્જી વધી. પાછું મારા ફ્રેન્ડે તો એ જ કીધું કે તારું ડાયટ ઇમ્બેલેન્સ છે. પણ મેં તમને અગાઉ કીધું કે હવે હું એવિડન્સ બેઝ લાઈફ તો જીવતો જ નથી, હું પોતે એક્સપિરિયન્સ કરું છું. અને એક્સપિરિયન્સ બેઝ લાઈફ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. આપણા ધર્મમાં જે કાંઈ કીધું છે ને એ બધા રિચ્યુઅલ્સ એક્સપેરિમેન્ટ કરીને મેં જોયું કે આ કેટલા બધા સાયન્ટિફિક છે. અવર ઋષિમુનિ વેર સુપર સાયન્ટિસ્ટ. હું ચૈત્ર મહિનામાં મેં વર્ષો સુધી મીઠું છોડી દીધું. અગેઇન મારા ફિઝિશિયન ફ્રેન્ડ કહે કે તારું બીપીને આ થશે, આ થશે. મેં શું એક્સપિરિયન્સ કર્યું કે મને ઉનાળો લાગતો જ નથી, પણ એસી શું પંખાની જરૂર પડતી નથી. ધીસ ઇઝ સાયન્સ. એટલે એકચ્યુઅલી આપણે જે બિલીફ સિસ્ટમ છે ને એમાંથી થોડા બુદ્ધુ બનતા શીખવું જોઈએ. બુદ્ધ પછી બને, પણ પહેલાં બુદ્ધુ તો થોડા બનો, થોડું તો છોડો. એનર્જીની જે વાત કરી, ફૂડ એનર્જી, જે યોગા શું કહે છે કે ફર્સ્ટ ઇઝ ધ ફૂડ એનર્જી, એ ફૂડ મેટાબોલિઝમ, અન્નમય કોષ માટે. ત્યાર પછી પ્રાણિક એનર્જી, એ મોટો ફોર્સ છે. જો તમે યોગા બરાબર શીખો તો તમને પ્રાણિક એનર્જીનો લાભ મળે. એ બહુ મોટો ફોર્સ છે. અને મેં જે એક્સપિરિયન્સ કર્યું, મારું બ્રિધિંગ ઇમ્પ્રૂવ થઈ, મારી એપેટાઇટ ઓછી થઈ ગઈ, અને સ્ટીલ આઈ ફીલ એનર્જેટિક, એનું સાયન્સ એ પ્રાણિક ફોર્સ છે. ત્યાર પછી આગળ જે એનર્જી છે આપણને બધાને જન્મ વખતે મળે છે. અને આપણું પેરેન્ટિંગ ખોટું છે, ટીચિંગ ખોટું છે, સ્કૂલો ખોટી છે, એટલે આપણે કેટલું ઝડપથી ગુમાવીએ છીએ. આપણે જ્યારે જન્મ થાય છે ત્યારે જ્યારે ચાઇલ્ડ ફર્સ્ટ બ્રેથ લે છે ત્યારે એના મૂલાધાર અને સ્વાધિષ્ઠાન વચ્ચે સ્પાર્ક થાય છે. એમાં જે મૂલાધારમાં જે એનર્જી આવે છે એ એનર્જી ઓફ ફ્યુઝન આવે છે. એને એસેન્સ ઓફ કોન્શિયસનેસ કહે છે. એસેન્સ ઓફ કોન્શિયસનેસ. અને બીજી એનર્જી સ્વાધિષ્ઠાનમાં, દેટ ઇઝ એનર્જી ઓફ ફ્યુઝન, એને એનર્જી ઓફ વિલ કહે છે. આપણે જે વિલ પાવર કહીએ છીએ નહીં, એ એનર્જી ઓફ વિલ એટલે તમે કહો એ થાય જ તે, એને એનર્જી ઓફ વિલ કહેવાય. તો આ બે એનર્જી, જો સાચું આપણને બાળકોનો ઉછેર કરવામાં આવે તો આ બે એનર્જી પ્રિઝર્વ થાય તો એ બાળકનો પ્રોગ્રેસ તમે વિચારી ન શકો એવો થાય. અને એ બે એનર્જી આપણે એમાં જો હોય અને આપણે આ યોગિક સિસ્ટમ કોઈ પણ અપનાવીએ ત્યારે એ બે એનર્જી પ્રાણિક ચેનલ ક્લિયર થાય, સુષુમ્ના નાડીથી ઉપર જાય છે, અને ઇટ બિકેમ્સ ધ એનર્જી ઓફ અવેરનેસ. જ્યારે એનર્જી ઓફ અવેરનેસ તમારું, મેં જે કીધું કે ડાયગ્નોસ્ટિક બોડી, અવેર બોડી, એને તમારી જે બોડી અવેરનેસ મેં આ પહેલાં કીધું એની પાસે ડાયગ્નોસ્ટિક પાવર છે. મારી પાસે કોઈ એમ કહે કે રિપોર્ટ શું કરાવવા, મેં કીધું રિપોર્ટિંગ બોડી બનાવવું. કોઈ રિપોર્ટની એવી તેવડ નથી કે આજે બધા નોર્મલ હોય ને તમને કાલ કાંઈ નહીં થાય એવું તમને કહી શકે. રિપોર્ટિંગ બોડી. આજે આપણે શું છે, બોડીની અવેરનેસ આપણે એટલી ગુમાવી દીધી છે કે જ્યારે કેન્સર આવે તો કે 4 સ્ટેજ, કોરોનરી બંધ થાય તો કે 90%. તો એ પહેલાં આપણને ખબર ન પડે એવું બોડી આપણે કરી દીધા છે. એટલે હવે જે યોગા શું કહે છે કે આ હવે બોડી પ્લસ યોર ઇમ્યુનિટી અને અવેરનેસ, આ સ્ટેજ જ્યારે યોગીમાં આવે, એવરીથિંગ હિલ્સ. જે લોકોએ ડૉક્ટર અમિત
સ્પિરિચ્યુઅલ એનર્જીનો જો સોર્સ કહું ને તો સાયલન્સ ઇઝ વન ઓફ ધ સોર્સ. જેટલું તમે બોલો કરતાં ઓછું બોલો ને ઇટ સેવ્સ યોર એનર્જી. સેકન્ડ ઇઝ ધ મેડિટેશન. મેડિટેશન કેવી રીતે હીલ કરે એનું એક નાની વાત કરું છું. સાચી વાત છે, સત્ય હકીકત છે. ડૉક્ટર મોહિત, હા, ડૉક્ટર મોહિત, he is a cardiologist practicing in Delhi. જ્યારે રેસિડન્સી કરતા હોય છે, રેસિડન્સી કરીને ઘરે આવે છે, ઘણી બધી સુપર સ્પેશિયાલિસ્ટમાં તો વધારે ટાઈમ આપીને એ લોકો 30 સર્જરી કરીને ઘરે આવે છે અને અચાનક જ એને કન્વલ્ઝન આવે છે, આંચકી આવવાની શરૂ થાય છે. એની માં એને આઈસ્ક્રીમ આપે છે કે થોડી આઈસ્ક્રીમ ખા, પણ આઈસ્ક્રીમ એ લઈ પણ નથી શકતો અને એ કન્વર્ઝન એને સ્ટાર્ટ થાય છે. બધા જ એના ફ્રેન્ડ્સ એને આઈસીયુમાં દાખલ કરે છે. બીજે દિવસે સ્કેન થાય છે એનું અને ડાયગ્નોસિસ થાય છે એક ઇન્ફેક્ટિવ માસ છે સ્કેનની અંદર. મેડિકલી હોય ને એટલે ઘણા બધા વિચાર આવે અને જ્યારે ડૉક્ટર હોય ને ત્યારે વધારે ખરાબ વિચાર આવે. ફોર્ચ્યુનેટલી ઓર અનફોર્ચ્યુનેટલી એનું ડાયગ્નોસિસ થાય છે ટ્યુબરક્યુલોસિસ. સ્પેસિમેન મોકલાય છે યુએસએ. 19 દવામાંથી 18 દવા રેઝિસ્ટન્ટ આવે છે. ધીઝ આર અવર પ્રોફેશનલ હેઝાર્ડ. અમે આપીએ છીએ ને એની સાથે અમે ઘણું બધું ખરાબ લેતા પણ હોઈએ છીએ. અને રેઝિસ્ટન્ટ એટલે 19 દવા જે લાગુ પડે એમાંથી 18 એને લાગુ નથી પડતી, એટલે એનાથી એને એ ક્યોર નહીં થાય. એક દવાની સાથે એની દર શરૂ થાય છે, સાથે બીજી એડજસ્ટન્ટ દવા તો ચાલુ જ છે. વધારે અગત્યનું એ છે એને દર્દ છે પણ દુઃખની અનુભવતી નથી, કારણ કે એને એક આશા એક ચોક્કસ છે કે હું જલ્દી સાજો થઈશ. થોડા સમય પછી દવાઓ ચાલુ છે, સારું થાય છે, કારણ કે એકદમ બહુ આશાવાદી ડૉક્ટર છે. આફ્ટર 1 year એને ફરી વખત ફોલોઅપમાં સ્કેન કરાવે છે અને he found another side of the brain, recurrence of that mass. ડૉક્ટર હોવું એટલે એવું નથી કે બધું સરળ જ હોય. અને રેઝિસ્ટન્ટ દવા એટલે ઘણા નેગેટિવ પણ વિચાર આવે કે અમારું શું થશે. જ્યારે કંઈ ન મળે ને ત્યારે તમને ઈશ્વર પણ યાદ આવે અને બીજી બધી પથીસ પણ યાદ આવે. અને જ્યારે એના જીનેટિક્સમાં એનો આખો પરિવાર મેડિટેશન કરતો હતો, પરંતુ એની પોતાની બિઝી લાઈફમાં એને એવું યાદ નહોતું. એને એમ થયું ચાલ ને હવે હું મેડિટેશન શરૂ કરું. ઇમ્પોર્ટન્સ ઇઝ ધ પાવર ઓફ બિલીફ. એ પાવર ઓફ બિલીફથી એણે દરરોજ સવારે 4 વાગે ઉઠીને સૌથી પહેલાં દવાની સાથે એણે મેડિટેશન કરવાનું શરૂ કર્યું. He transforms his power of belief. અને એણે શું કર્યું? Every day he starts the morning meditation. અને after 1 year, with all drugs, 100% recovery. What it suggests? It doesn't suggest that meditation it helps. Importance is the synergic effect, the complement effect of the science and spirituality. Not only the science, but science and spirituality, it 100% effective for the every healing. એક કમાન્ડર કોણ છે ખબર છે? આપણું બ્રેઇન. ટ્રિલિયન્સ એન્ડ ટ્રિલિયન સેલ્સ ઇન ધ બોડી. બધું જ બહુ સરસ સારા એક એવરી ઇન્ડિવિડ્યુઅલ સેલ સરસ મજાનું સારું ઇન્સ્ટ્રુમેન્ટ વગાડી શકે, પણ જ્યારે કમાન્ડર આપે ત્યારે ઇટ ઓર્કેસ્ટ્રા છે એક સિમ્ફની પ્લે કરે અને યોર હિલિંગ વિટ સ્ટાર્ટ્સ. ધ સોર્સ ઓફ એનર્જી ઇઝ સાયલન્સ. વધારે અગત્યનું મેડિટેશન
અને બ્રીધિંગ એક્સરસાઇઝ એમાં મારી કરતાં વધારે ભરતભાઈ જ સારું કહી શકશે. ભરતભાઈ. આ ઇન્સિડન્ટ મેટ ટોક શોમાં ડૉક્ટર મોહિતનો છે, રિસન્ટલી આવ્યો છે. એને આ 2006માં તકલીફ થઈ હતી અને એ પહેલાંનો જે બીજો રિસન્ટ ઇન્સિડન્ટ મેં ગયા વખતે કીધો હતો અનિતા મુરજાની. એ બીજો એક ઇન્સિડન્ટ મેં ફર્સ્ટ ટોક શોમાં 2020 જાન્યુઆરીમાં કીધું હતું કે અમારા જામનગર ભણતો ત્યારે એક પેશન્ટે સેમિનોમા ટેસ્ટિસ ગાયત્રી મંત્રથી સાજા કર્યા હતા. મારા મિત્ર ત્યાં છે ડૉક્ટર અમિત મહેતા, ઓપ્થેલ્મિક સર્જન, એણે હમણાં મને ન્યૂઝ આપ્યા. એ 83નો ઇન્સિડન્ટ છે. એ પેશન્ટ પછી તો પેશન્ટ રહ્યા જ નહોતા. એ ભાઈ મિસ્ટર દોશી હમણાં ગુજરી ગયા. એટલે 40 વર્ષ ત્યાર પછી એમણે કાઢ્યા. મને એ પેશન્ટનો કોન્ટેક્ટ નહોતો, પણ મારા મિત્ર જામનગરથી આવ્યા, એણે કીધું કે એ મિસ્ટર દોશી હમણાં ગુજરી ગયા. મીન્સ કે હિલિંગ થઈ શકે. નો ડાઉટ આપણને ફેઇથ હોય, એટલે મેડમે કીધું એમ મેડિસિન અને મેડિટેશન, ફેઇથ હોય તો બંને ચાલુ રાખી શકાય. પણ બીજા ક્વેશ્ચન આમાં તો ઘણું બધું કહી શકાય એવું છે, કારણ કે આ યોગા એક મહાસાગર છે. પણ એઝ એ ડૉક્ટર હું મેડિકલ લિટરેચરમાંથી કેસ લઈને એક બતાવું, એક કેસ ડિસ્ક્રાઈબ કરું કે એક રેડિયોથેરાપિસ્ટે મેડિકલ જર્નલમાં રિપોર્ટ કરેલો કેસ છે. CA લેરિંગ્સ, એમને સ્વરપેટીનું કેન્સર હતું. કોમન મેન, એને કાંઈ એને એ સર્જરી કરવામાં આવે છે, કારણ કે એની ફર્સ્ટ લાઇન ઓફ ટ્રીટમેન્ટ સર્જરી, સેકન્ડ લાઇન ઓફ ટ્રીટમેન્ટ રેડિયોથેરાપી, કિમોથેરાપી, આ બધું આપે છે. એ જે રેડિયોથેરાપિસ્ટ હતા એ થોડા મારી જેવા હતા, કે પછી એમ ન માને કે હવે તને નથી હાજુ થયું તો પતી ગયું, પૂરું થયું, એમ નહીં. એટલે એ રેડિયોથેરાપિસ્ટ કે છે એને કે ભાઈ અમે મેડિકલ ફિલ્ડ જે કરવું હતું એ બધું કરી ચૂક્યા, પણ હું તને એક કહું છું કે હવે તારે કાંઈ બીજું તો અમારી પાસે કરવાનું નથી રહ્યું. હું તને એક સિસ્ટમ આપું, કે એક પ્રેક્ટિસ આપું કે તારે રોજ કરવાની. અને એને કહે છે કે તારે એમ માનવાનું કે અહીં એક તારું કેન્સર એટલે કાળમીન પથ્થર પડ્યો છે, અને તારા સફેદ કણો જેમ પર્વતો ઉપર બરફના ફોરા અથવા તો વરસાદનું પાણી પડે અને પથ્થરને પણ કોરી કાઢે, એમ તારા સફેદ કણો તારે બેસીને એમ વિચારવાનું કે રોજ એને કોરી રહ્યા છે, એની ઉપર મારો ચલાવી રહ્યા છે. અને એ માણસ પાસે કાંઈ કરવાનું જ નહોતું, કોઈ આશા જ નહોતી. એણે ફેથફુલી એ કર્યું. એ સાવ રૂઝાવીને એ પાછો એ ડૉક્ટર પાસે આવ્યો, અને આ એ ડૉક્ટરે મેડિકલ જર્નલમાં રિપોર્ટ કરેલું છે. એટલે એ તો પછી આભાર માનીને દર્દી વયો ગયો. પછી ફરી વાર આવ્યો પાછો કે સાહેબ તમારો પાછો આભાર. તો કે કેમ, હવે શું છે? તો કે હવે આ તો મટી ગયું હતું, પણ મારા પગ નહોતા હાલતા, તો મેં એના ઉપર એ પ્રેક્ટિસ કરી. અને તો એક બિલીફ સિસ્ટમ બદલાવાની છે. પ્રકૃતિ પાસે આપણને આપવા માટે ખૂબ જ છે. આપણે ભાઈ કવચ બનાવીને બેસી ગયા છીએ કે મને જ બધી ખબર પડે. એ કવચ આપણે જ તોડતા શીખવાનું. યોગિક સાયન્સ એ કવચ તોડવાનું જ છે. પહેલું જ પગથિયું એ છે યોગ પ્રવેશ માટે કે હવે હું કંઈ જાણતો નથી, હું આખા અસ્તિત્વનો શિષ્ય છું. એ જ્યારે સ્વીકારીએ ત્યારે આપણને આ બધું જ્ઞાન મળે. મારા બા છે એને મેં ખૂબ સારું ખવડાવતા હતા, ત્યારે નથી, એને ખૂબ સારું ખવડાવતા હતા, પૂજા પાઠ કરતા હતા, ધ્યાન કરતા હતા. છતાંય વારે ઘડી એવું કહેતા હતા કે મને મારામાં શક્તિ ન હોય એવું જ લાગે છે. એ શક્તિની વાત છે એટલે કહું, મારામાં શક્તિ ન હોય એવું મને લાગે છે. મને ડૉક્ટર પાસે લઈ જાય, એ ડૉક્ટર પાસે જઈએ અમે, અને એ બી કોમ્પ્લેક્સ ને એવું બધું લખી દે, અને ઘરે આવીએ એટલે એને મેન્ટલી 2-3 દિવસ સારું રહે. હા, તો અને બીજા મારી વાઈફના દાદીમાં 90 વર્ષના હતા. અહીંયા ચામડી ચોટેલી હતી, અને આમથી આમ થઈ. તો આ બેના મારા બા ગુજરી ગયા. તો આ બેના જે શક્તિના લેવલ છે ને, એમાં કઈ શક્તિ કામ કરતી હતી. એ જો આપણે જે માનીએ, જેને સ્પિરિચ્યુઆલિટી માનીએ છીએ છે કે નહીં,
રોજ મંદિરે જવું એ કાંઈ સ્પિરિચ્યુઆલિટી નથી, ભગવા પહેરી લેવા એ કાંઈ સ્પિરિચ્યુઆલિટી નથી. હે એટલે આ વોટ ઇઝ સ્પિરિચ્યુઆલિટી તમે પોતે અનુભવ કરો. હા હું એમ only human being can think and changes their chemicals. ઇન્ટેલેક્ટ ઈશ્વરે બધાને નથી આપી, બધાને બધી વૃત્તિઓ આપી છે એટલે રસાયણ બદલી શકે. એમાં આજે તમે કીધું ને એને પ્લેસિબો થેરાપી કહેવાય. ઘણી વખતમાં એટલે એના મગજમાં જ એવું હોય કે તમે એને બી કોમ્પ્લેક્સ ન આપ્યું હોય ને, ઘણી વખત તમે એને બીજી દવા આપી હોય ને તો પણ પેશન્ટ સારું થઈ જાય. દેટ ઇઝ ફેથ ઇઝ ઇમ્પોર્ટન્ટ એન્ડ બાયોલોજી ઓફ બિલીફ. સમજે? અને બે ડોક્ટર એક જ પેશન્ટ, જુદા જુદા પેશન્ટ એક પાસે એક દવા જ હોય, રોગની દવા તો એક જ હોય, પણ એક ડોક્ટર કેવી રીતે વાત કરે છે. ઘણીવાર અમે એને પેઇન કિલર ન પણ આપ્યું હોય ને તો પણ એનું પેઇન સબસાઇડ થઈ જાય. એટલે દેટ ઇઝ ઇન ધ હ્યુમન બિંગ યુ કેન ચેન્જ દેટ કેમિકલ્સ. દેટ ઇઝ અ પાવર ઓફ બિલીફ. Yes, more questions. Yes. લાંબા સમયથી મને ક્યારેય કોઈ રોગ થતો નથી, કોઈ તકલીફ થતી નથી. અને તમે જે બિલીફની વાત કરીને એવું હું સ્ટ્રોંગલી માનું છું કે મને ઘણીવાર કોઈને એવું કહું આંખ આવીને કોઈ સામું જોવા થઈ જાય તો આંખ પણ નહીં કોરોનાના 8-10 દર્દીઓ સાથે પણ તો પણ ઘણીવાર ડોક્ટર પાસે કોઈની સાથે જાઉં તો એવું કાંઈક એવી દવા આપો કે હું એકાદી વાર બીમાર છું. એવું ક્યારેય થતું નથી. પણ આ મારો પ્રશ્ન એ છે કે મારી આ માન્યતાને કારણે છે અથવા તો મારું સેલ્ફ ફિલિંગ છે કે શું કામ આપણે ઈરા એકચ્યુઅલી થોડી તમારી ઓવર કોન્ફિડન્સ છે એટલે એવું ન રાખવું કે, પણ થોડું ઘણી તમારી પાવર ઓફ બિલીફ, પણ એવું શૂડો પાવર ઓફ બિલીફ પણ ન રાખવો કે મને કંઈ થાય જ નહીં. એટલે એ સૌથી પહેલું મારું સેન્ટેન્સ એવું છે કે એવું તો કોઈ દિવસ રાખવું જ નહીં કે તમને મને કાંઈ થાય જ નહીં. એટલી યોગિક અવસ્થા પહોંચવી એ રેરેસ્ટ ટુ રેરેસ્ટ છે. હવે હું થોડું મેડિકલી લિટિલ વોટ એવર આઈ અન્ડરસ્ટેન્ડ આઈ વિલ ટેલ યુ કે બેઝિકલી તમને કેમ નથી થતું. ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ મેન્ટલી તમે બિલીવ કરો છો કે તમને કાંઈ થતું નથી, થવાનું નથી. તમારા મગજમાં અમુક સેન્ટર્સ છે જેમાંથી અમુક ન્યુરોટ્રાન્સમીટર્સ કેમિકલ્સ નીકળતા હોય છે, અને એ જે કેમિકલ્સ છે ને એ તમારા ઇમ્યુન સેલ સાથે બી રિએક્ટ કરતા હોય. જ્યારે બી તમે દર્દી સાથે જાઓ છો તમને ઇન્ફેક્શન લાગતું હોય, પણ આ ગુડ સિનર્જેસ્ટિક જે કામ ચાલે છે ને તમારા શરીરની અંદર, એટલે તમારા ઇમ્યુન સેલ્સ એ વધે એ પહેલાં એને ડિસ્ટ્રોય કરે છે. એટલે એની આડઅસર તમને દેખાતી જ નથી. Yes, more questions. ના કંઈક તો થાય જ તે, because we have to understand. એકચ્યુઅલી છે ને when we talk about physical બોડીનું છે ને એક બાઉન્ડ્રી હોય. ફિઝિકલ ડાયમેન્શન છે ને એ મેટાફિઝિકલી ફંક્શન ન કરે. મેટાફિઝિકલ એસ્પેક્ટ્સ ફિઝિકલ બોડી સાથે ડેફિનેટલી કનેક્ટેડ હોય, બટ વોટ એવર હેઝ અ બાઉન્ડ્રી વિલ પેરિશ વન ડે બિકોઝ ઇટ હેડ અ બિગિનિંગ. એટલે જ્યારે આપણે એવી વાત કરીએ છીએ કે આપણને બીમારી નથી થતી, કદાચ એનું એક્સપ્રેશન ન હોય એવું બને, પણ તમારા બોડીમાં કોઈ દિવસ કાંઈ ન થાય એવું ન થાય જ તે, કેમ કે એની એક બાઉન્ડ્રી છે. એ બાઉન્ડ્રીમાં જ એ ફંક્શન કરે. દિવાલની આરપાર તમે તમારો વિચાર મોકલી શકો, હૃદય ન મોકલી શકાય. હે ને? હાજી પ્લીઝ. તમને મારો ક્વેશ્ચન એ છે કે સાહેબે કવિ કિશોર સાહેબે એવું કીધું કે આપણી મેટાબોલિક બધી પ્રોસેસ થાય એને લીધે ફ્રી રેડિકલ્સ ઉત્પન્ન થાય, ઓક્સિડેશન, આપણું શરીર ઘસારો થાય, એજિંગ થાય, એટલું બરાબર. તો ફ્રી રેડિકલ્સની જ્યારે વાત આવે છે ત્યારે આપણે માનો કે હું સેલ્ફ રેકી કરું કે તમે મારી ઉપર કરો, તો પછી મારે કોઈ એવું સરસ મજાનું ખાવાનું એમ કે ન્યુટ્રિશન્સ ખાવું તો ન ખાવું તો ચાલે, અથવા તો સપ્લિમેન્ટ ન લો તો ચાલે? હા, જ્યારે આપણે એનર્જી થેરેપીની વાત કરીએ છીએ, ફિઝિકલ ડાયમેન્શન બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે. એટલે અમે જ્યારે ક્યારેય એનર્જી હિલિંગ આપીએ કોઈ પણ પેશન્ટને,
ત્યારે અમે એ લોકોને અમુક ઇન્સ્ટ્રક્શન્સ ફોલો કરવાનું કહીએ દેટ આર 30% ઓફ વોટ દે આર સપોઝ ટુ ડુ ઓન ધ ફિઝિકલ ડાયમેન્શન. રીઝન ઇઝ કે ક્વોન્ટમ ઘણી બધી વસ્તુઓ મેનેજ થઈ શકે. જેમ બધા જ ડૉક્ટર્સ પ્લસ કવિ કિશોર સરે જે વાત કરી, લેટ્સ સે આપણે કોઈની એનર્જી એમ્પ્લિફાય કરીએ. ઇન સિમ્પલ વર્ડ્સ, એનું ઓક્સિજન લેવલ અમુક હદ સુધી હેલ્ધી બનાવ્યું આપણે, રાઈટ? હા, જેમ કે આપણે એમને હોમિયોસ્ટેસિસમાં લઈ ગયા, રાઈટ? હવે હોમિયોસ્ટેસિસમાં લઈ ગયા પછી એ મેન્ટેન કરવું એ વ્યક્તિની જવાબદારી છે. જે ભરત સરે કીધું કે એક હદ પછી તમારે તમારી રીતે કંઈક કરવું પડશે. હવે લેટ્સ સે ઇફ વી આર અચીવિંગ હોમિયોસ્ટેસિસ ફોર અ પેશન્ટ, but that patient has to follow that lifestyle which gives consistent homeostasis. હોમિયોસ્ટેસિસ હંમેશા નહીં રહે. મેક્સિમમ ટાઈમ તમારે હોમિયોસ્ટેસિસ રાખવા માટે મહેનત કરવી પડે, જેમાં વિચાર બદલવા પડે, સ્વભાવ બદલવો પડે, ઇમોશન્સ બદલવા પડે અને ફિઝિકલ લાઈફસ્ટાઈલ બદલવી પડે. હવે જેમ કે અત્યારે બિલીફની વાત ચાલી રહી છે. હવે બિલીફ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, વિચ ઇઝ વેરી વેરી કરેક્ટ. બટ હાઉ મેની પીપલ નો વોટ ટુ બિલીવ? You believe in God. Nobody knows where is God. Correct? You believe in love. Now what is love? Love, you think love is an emotion. I'm really sorry, it is not so. Love is a state of being. It is a state of homeostasis. કે જ્યારે તમે તમારા હાઈએસ્ટ ફર્ટિલિટી અથવા હાઈએસ્ટ રેન્જ ઓફ અવેરનેસમાં હો, વિચ ક્રિએટ્સ અ સર્ટન સ્ટેટ. કરેક્ટ? બટ અહીંયા કેટલા બધા લોકો એવા જ છે કે જે લોકો એવું સમજે છે કે પ્રેમ એટલે લાગણી. લાગણી પ્રેમનો એક ભાગ હોઈ શકે, રાઈટ? ઇમોશન્સ એન્ડ ફિલિંગ્સ આર ટુ ડિફરન્ટ થિંગ્સ. Probably millions all sitting here might be feeling cold, but you may not have emotions for it. અત્યારે એસીના લીધે you might be feeling cold. That is your feeling, but that is not your emotion. Your brain can attach an emotion to it. Right? Emotions do not happen to you. You are creating emotions, by the way. જેમ અમી મેમે કીધું, very rightly said, your brain creates reality. તમારું બ્રેન એક રિયાલિટી ક્રિએટર છે. લોચો ત્યાં છે કે આપણને બ્રેનની કાંઈ ખબર નથી પડતી અને લોલમ લોલ રામ રાજ્ય હાલી જઈ રહ્યું છે. અને બહુ અનફોર્ચ્યુનેટ વાત છે કે આપણે એને શુગર કોટેડ ટાઇટલ પણ આપીએ છીએ. વી ગીવ ઇટ અ નાઇસ નેમ જે આપણને સેલ્ફ કન્સોલિંગ લાગે. As an energy therapist, I always believe that nothing changes until your fundamental energy changes. And when your energy changes by three major things: how you think, how you feel, and what you behave. એના બીજું કાંઈ નહીં થાય. અહીંયા ઘણા બધા લોકો પારંગત હોઈ શકે. તમે એ લોકોના પર્સનલ જીવનમાં જુઓ તો આપણને એમ થાય કે આને દયા ભાવની જરૂર છે, આને કોઈ આઈડિયા જ નથી શું કરવાનું, હે ને? એ લોકોના જીવનમાં કોઈ જ પ્રોડક્ટિવ કામ એ લોકો ન કરતા હોય. એ લોકો ડિગ્રી હોલ્ડર્સ હોઈ શકે. They can be prominent degree holders, but they are suffering from insecurity. They are suffering from let's say inferiority or superiority complex. They don't even know that they are suffering. બિચારાને ખબર જ નથી કે આ ધૂળ ખાઈ. હવે ત્યાંથી તમે એક બિલીફ ટ્રિગર કરશો, એ ક્યાં જશે બિચારી? I would sympathize the belief. So yes, I strongly say કે એનર્જી થેરપી તમને મેક્સિમમ ડાયમેન્શન્સ બદલી દે, પણ ફિઝિકલી તમારે કંઈક કરવું પડે એને સસ્ટેન કરવા માટે. અને લાસ્ટ પોઈન્ટ, કોઈ પણ મેથડ હોય, અગેન ઇટ ઇઝ વોટ આઈ હેવ એક્સપિરિયન્સ્ડ, કોઈ પણ મેથડ હોય ને એનું રિઝલ્ટ છે ને એ મેથડને પ્લાન્ટ કરી હોય ને ત્યારે થઈ જાય. જે કોઈ વ્યક્તિ કોઈ મેથડ આપે છે, જેમ કે યોગા છે, અમે પણ એનર્જી થેરપિસ્ટ પણ, કોઈ પણ પ્રોસેસ મેથડની એક બહુ સરસ વાત છે કે ઇટ હેઝ અ બિગિનિંગ. સો એનો ફર્સ્ટ સ્ટેપ છે. નાઉ ધ બેસ્ટ પાર્ટ, એનો 10th સ્ટેપ પણ છે. હવે 1st થી 10th પછી કરનારને શું થશે
એ આ મેથડ જે સર્જન કરે છે ને એણે ઓલરેડી ડિસાઇડ કરી લીધેલું છે. હું ખાલી એટલું જ કહેવા માગીશ કે કોઈ પણ મેથડ તમને એક ડાયમેન્શનથી બીજા ડાયમેન્શનમાં લઈ જવાની પ્રોસેસ હોઈ શકે. ખાલી મેથડ કાંઈ બદલશે નહીં. ખાલી મેથડ જો તમે કરશો તો ખાલી મિકેનિકલ પ્રોસેસ થશે. મિકેનિકલ પ્રોસેસ નથી કરવાની. તમે કોઈ એક મેથડમાં જાઓ છો, એ મેથડના એન્ડ પછી તમારી સ્થિતિ તો ચેન્જ થવી જોઈએ ને. તમારી માનસિક સ્થિતિ તો ચેન્જ થાય તો બાકીની બાજી બદલાય. તમે ખૂબ સારું કામ કર્યું, માની લો ખૂબ સારું સૂર્ય નમસ્કાર કર્યું, પછી બાકસ માટે બાંધતા હતા, દીવા માટે હતું નહીં, બોલો. પણ એ સૂર્ય નમસ્કારથી બાકસ છોડી દેવાનું હતું. બાકસ છૂટતું નથી, કેમ કે દાદાએ કીધું તું બાકસ જરૂરી છે. પણ તો સૂર્ય નમસ્કારથી શું થયું? સૂર્ય નમસ્કાર કાંઈ નહીં કરે. કરેક્ટ? સૂર્ય નમસ્કાર ઇઝ અ ફિઝિકલ પ્રોસેસ વિચ ઇઝ ઇમ્પોર્ટન્ટ, જેનાથી તમે એક એવા સ્ટેટમાં જાઓ વેર યુ ચેન્જ યોર સેલ્ફ, યુ ચેન્જ યોર પર્સનાલિટી. યોર પર્સનાલિટી હેઝ ટુ ચેન્જ. તમે જેવા વ્યક્તિ છો એ ચેન્જ થવા જુઓ. તમે જો એવા ને એવા રહ્યો છો, તમારી વિશિસ, નીડ્સ, ડિઝાયર્સ, પ્લેઝર, પેઇન, એ જો એવું ને એવું રહે છે અને તમે પછી તો કૈલાસ જઈને ત્રાટક કરશો, કાંઈ નહીં થાય. શંકર બિચારો એને એમ થશે કે અરે અહીંયા આવ્યો આ કરવા, એ તો ભાવનગરમાં કરી લેવું હતું. યુ હેવ ટુ શિફ્ટ કોન્શિયસલી. તમારે અવેર થવું પડે અને તમારે એવું નક્કી કરવું પડે કે મારે બાજી બદલવી છે. આઈ હેવ ટુ ચેન્જ એન્ડ ઓલ્ટર માય સેલ્ફ ટુ બી અ બેટર પર્સન. દેટ ઇઝ હાઉ હીલિંગ વિલ ટેક પ્લેસ. Yes, more questions. As you say કે આપણે કદાચ કૈલાસે જતા રહ્યા તો આપણે કંઈ કરી ન શકીએ જ્યાં સુધી આપણો વિલિંગ પાવર ન હોય, બરાબર? હા, ઓકે. એક બહુ સરસ કિસ્સો છે, કદાચ કોઈ સાંભળ્યો હશે, મને ખબર નથી. કહેવાય છે કે વૃંદાવન આપણે જઈએ ને તો ત્યાં જવાનો માર્ગ પાછો આવવાનો નથી, કેમ કે ત્યાં ભક્તિ એટલી બધી છે. ત્યાં એક પરમ પૂજ્ય પ્રેમાનંદ દાસ બાપુ છે, જે હાલમાં અત્યારે બંને કિડની વગર જીવી રહ્યા છે. ઓકે. બરાબર છે. તો એમના આવી રીતે સેક્શન હોય છે, સેશન્સ, અને લોકો સાંભળવા જાય છે. કરેક્ટ. ઓલ ઓવર ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયાથી ઓલ્સો. તો એ હંમેશા એમ કહે છે કે મારા શરીરના બે અંગ છે, જેમાં એકમાં રાધા છે ને એકમાં કૃષ્ણ છે. વેરી નાઇસ. એટલે હું જીવી રહ્યો છું. પણ આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ હાઉ વી કેન ચેનલાઇઝ ધેટ સ્ટેટ ઓફ માઇન્ડ. If you're asking me, so you cannot channelize that mind until you understand something. Because only when you understand something, there is a chance of you becoming conscious of it. And when you become conscious of it, that is when there are two aspects which take place. One is the procedure and one is the consciousness who is conscious of the procedure. Correct? Consciousness છે ને એ હંમેશા omnipresent હોય. If you are not conscious of anything, you cannot change them because you don't know it. Right? When you become conscious, without consciousness you cannot shift anything. Because only through consciousness there is a possibility that duality exists. જેમ તમે અને તમારો હાથ. Right? But I'm pretty sure તમારા હાથ ઉપર તમારા અંગૂઠાનો નખ છે, એ પોતાની જાતને નહીં પકડી શકે. પકડવા માટે દ્વૈત જોઈએ, ડ્યુઆલિટી જોઈએ. હે ને? હવે તમે જ્યારે એવું કહો છો કે મારો વિચાર, પણ એ તો તમારો વિચાર છે ને, એટલે ડ્યુઆલિટી તો ઓલરેડી એક્ઝિસ્ટ કરે છે. તમે એમ કહો કે તમારી લાગણી, પણ તમારી લાગણી છે ને, લાગણી વહી ગઈ પછી તમે જો વયા જતા હો તો બધું એક છે, તો બહુ સારું, મારું કામ હાવ હેલું થઈ જાય. એવું થતું નથી. You keep personifying my emotion, blah, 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 blah. પણ એ તો તમારું છે ને, તો તમે જવાબદાર થાવ અને બદલો. એ આપણે નથી કરવું. બિકોઝ વી આર કન્ડિશન. મૂવી જોઈને મોટા થયા છીએ. લાગણીમાં દુઃખ થાય એટલે આપણે રોવા માંડીએ. તમે જે ચેનલાઇઝેશન ઓફ દેટ સ્ટેટની વાત કરો છો, એ જો તમે કોન્શિયસ નથી થતા
તો તમે એમાં જઈ નહીં શકો. કોન્શિયસ થાવ તો તમે તમારા બોડી, થોટ, ઇમોશન, બિહેવિયર એને તમે બદલતા જઈ શકો. અને દેન યુ એટ અ સિંગલ પોઈન્ટ ઓફ ટાઈમ you enter into what I call personally, it is an absolute state of mindfulness. It is a state of mindfulness ke jema you experience everything, still the experiencer remains different from the experience. એટલે કદાચ ડેફિનેટલી દુઃખ થઈ શકે, પણ દુઃખ માટે પ્રાર્થના ન કરવી પડે. એ દુઃખ આવે ને જતું રહે. યુ આર સ્ટીલ. સો ધ એક્સપિરિયન્સર ઇઝ ઓલવેઝ ડિફરન્ટ ફ્રોમ ધ એક્સપિરિયન્સ. ઇવન ઇફ યુ ડાય, probably you only die on the physical plane. You do not die anywhere else. હું જવાબ આપી શકું છું? Am I able to make sense? Yes or no? Am I able to answer your question? Englishly, yes. But you, What does the medical sciences agree with that? medical science માટે they are the best people. કારણ કે વિધાઉટ કિડની મેડિકલ સાયન્સ તો એગ્રી નહીં જ થાય કે કેવી રીતે એટલે રહી શકે. actually there are two simple questions which I would like to address to that question. One is કે જો કિડની વગર જીવતા હોય તો does he go to a loo? એટલે એ શું કરે છે કે નહીં એ પૂછવું જોઈએ. That is one. એક જ મિનિટ. એટલે એ પૂછવું જોઈએ કે whoever that respected person is, does he urinate? Because if he does not urinate, he may not also need water. And if he does not need water, then according to Kavi Kishore's sir's lecture, he may not live. Right? So that is one thing. And the second thing is, as far as that Radha Krishna thing is concerned, if the person has Krishna in him, which I respect, the question is, does he play flute? And if there is a Radha thing also going on, does he dance anywhere? નથી ચાલતું. કોઈએ કીધું નથી ચાલતું. હા, કરેક્ટ. Somebody is endorsing that dialysis. અચ્છા, કરેક્ટ. ઇવન આપણે હમણાં હીરારતન માણેક જે ગુજરી ગયા, એમનો આવો જ કિસ્સો હતો કે એમના બ્લેડર સુધી યુરિન આવતું હતું અને પછી પાછું એબ્સોર્બ થઈ જતું હતું. એને ઇન્વેસ્ટિગેટ કરવામાં આવ્યા હતા. હીરારતન માણેક જે જૈન હતા અને એમણે કંઈક 400 દિવસ એક ધારું કશું જ નહોતું લીધું અને એને આપણી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટમાં અમદાવાદ એના ઉપર સુધીર શાહ, આઈ થિંક ન્યુરોફિઝિશિયન નહીં, પણ અમદાવાદમાં ડૉક્ટર સુધીર શાહ ન્યુરોફિઝિશિયન એમને ઇન્વેસ્ટિગેટ એટલે કે ઓબ્ઝર્વ કરતા હતા અને એ જોવામાં આવ્યું હતું કે એને બ્લેડર સુધી યુરિન આવતું હતું અને પાછું એબ્સોર્બ થઈ જતું હતું. એણે 400 દિવસ સુધી કશું નહોતું લીધું. એ હમણાં ગુજરી ગયા. એ તો એનર્જીની તો વાત કરી. So all awareness is the highest force of so energy. I don't think that when we say that food is not only. So I don't think that energy, જેને આપણે એનર્જી કહીએ છીએ ને, it has many dimensions, I think. Correct. So there are many energy dimensions. Certain energy moves in your survival, certain energy moves in your sex, જેની ખૂબ ખરાબ હાલત છે. Certain energy moves in your creativity, certain energy moves in your emotions. એ બધામાં જ energy move કરે. So there are dimensions of energy. Energy in its rawest form પણ હોય અને energy in its highest and most sophisticated form પણ હોય.
જેમ કે જે એનર્જી તમારા માથા પર વાળ લાવે છે એનું એક ડિફરન્ટ ડાયમેન્શન ઓફ એનર્જી તમને રિપ્રોડક્શન કરાવે છે. એનર્જી હેઝ લોટ ઓફ ડાયમેન્શન્સ અને કદાચ એટલે જ તે ઇટ ઇઝ વેરી કોમ્પ્લેક્સ. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ પિન પોઈન્ટ બિકોઝ એના અમુક ડાયમેન્શન્સ જ તે ફિઝિકલ અથવા મેનિફેસ્ટેશન થાય. એટલે ફિઝિકલ ડાયમેન્શન તમે અમુક જ એક્સપિરિયન્સ કરી શકો, બાકી બધું જ ઇઝ ક્વોન્ટમ. There is nothing there. Yeah, I like to add here Yes, please, sir. that the frequencies of, when he transfers, he means, the pranic healer transfers the energy. There must be, he uses a different frequency of energy. For all the diseases, he would not do with the same, he would not transfer the energy with the same frequency. With different frequencies, he would transfer the energy. Therefore, energy, energy healing, it is not only just transfer of energy, but with the different frequencies. That is also important. Correct. And that frequency, એ પકડવા માટે the therapist, they need mindfulness, they need higher understanding rather than only the method. You have to understand. Only the method won't do. Somebody will have to have consciousness, understanding of what frequency is going to hit the jackpot for a particular patient. Exactly. Correct. That cannot be monotonous. એને તમે ચિઠ્ઠીમાં લખી નહીં શકો કે માઇગ્રેન થાય તો આવું આવું કરો તો બધું હરખું થઈ જાય. એવરી બ્લુપ્રિન્ટ ઇઝ ડિફરન્ટ, એવરી એનર્જી ડાયમેન્શન ઇઝ ડિફરન્ટ. પણ જ્યારે તમે મેથડ શીખશો પછી તમને તો નિયમોમાં ચાલવાની ટેવ છે ને, કેમ કે રૂલ જોઈએ આપણે તો ભાઈ. એક રૂલની વાત કરું પછી આગળ વાત પૂરી કરીએ. રૂલ્સ રેગ્યુલેશન્સ છે ને એ ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય, પણ એ છે ને એ લોકો માટે હોય જેને મગજ બહુ હાલતું ન હોય. એનું કારણ કેટલા લોકો અત્યારે વાહનમાં આવ્યા, લગભગ બધા જ, કોઈ ઉડીને તો આવ્યું નહીં હોય, રાઈટ? હાઉ મેની પીપલ નીડેડ રૂલ્સ ટુ ડ્રાઈવ ધેર કાર? કરેક્ટ, એવરીવન, એઝ મેમ સેડ. Now you know the rule. After knowing the rule, do you need the rule? તમે રૂલને સમજી ચૂક્યા, જાણી લીધો, એ જાણ્યા પછી તમને રૂલ કોઈ શીખવાડવો પડશે કે તમને સમજાય રૂલથી? રૂલ જ્યારે સમજાઈ જાય ને પછી રૂલની જરૂર ન હોય. એટલે હવે શું ઇમ્પોર્ટન્ટ છે, રૂલ કે રૂલથી આવેલી સમજણ? હવે જો આપણે એવું સમજીએ કે તમને મિનિમમ રૂલ્સથી જીવન કેમ જીવવાનું એ જો સમજાઈ ગયું, તો સમજણ આવ્યા પછી નિયમ કેટલા લોકો ફોલો કરશે, કેટલા લોકો સમજણ ફોલો કરશે? હાઉ મેની પીપલ વુડ યુઝ ઓર પ્રિફર ટુ યુઝ યોર અન્ડરસ્ટેન્ડિંગ રાધર દેન રૂલ્સ? I suppose all will prefer using understanding rather than rules. Understanding is the elevation of your consciousness. તમારા સમજણમાં કંઈક વાત આવી, હા એની માટે રૂલ જરૂરી હતો, પણ એ બત્તી થઈ ગયા પછી રૂલની કોઈ અહેમિયત નથી રહેતી, અપાર્ટ ફ્રોમ કોઈ બીજું જેને નહોતી થતી એ રૂલ વાપરે. Am I making sense? થોડું જોરથી? Thank you. Yes, any more things, doctors? Kavi Kishore sir, Bharat sir? Yes, you want a question? Yes sir, please, body awareness. She wants you to speak on body awareness. We are running short of time, so sir, it's a request to finish. અરે બોડી અવેરનેસ તો બહુ મોટો સબ્જેક્ટ છે. હવે આઈ થિંક આપણે પૂરું, હા આપણે પૂરું કરશું. હા, પણ મેં ઘણી વાર બોડી અવેરનેસ ઉપર આપ્યું છે લેક્ચર કે બાળક જન્મે ત્યારે ફૂલ બોડી અવેરનેસ સાથે હોય છે. મેં એક દાખલો આપું કે એને મધર ફીડિંગ કરાવે છે, એને ખબર છે કે એમાં કામનું આવ્યું છે કે નકામું આવ્યું છે, એના બોડીને ખબર છે, એ વોમિટ કરી કાઢે છે. તો મધરે ખાવા પીવાનું સુધારવાનું છે, પીડિયાટ્રિશિયન પાસે નથી જવાનું. આ સમજવાની વસ્તુ છે. વેરી નાઇસ. ધીસ ઇઝ અન્ડરસ્ટેન્ડ યોર ચાઇલ્ડ, યુ વિલ અન્ડરસ્ટેન્ડ
હા, એ મોટું થતું જાય એમાંથી ઘણું બધું જાણવાનું મળશે. બાળકને શીખવાડવાની જરૂર નથી, બાળકને સમજવાની જરૂર છે. આ પહેલી બોડી અવેરનેસ. હું એટલા માટે આ બધું બોલું છું કે આ બધું મારે પાછું આવ્યું, મારી પાસે એ નહોતું. અને મારી બોડી અવેરનેસ આવતી ગઈ. મારે પહેલાં મને નહોતી ખબર પડતી. મારે પણ ગાઈડ હતા. કોઈક વાર હું ડૉક્ટર અરુણભાઈ વાઘેલા છે એમની પણ સલાહ લઉં કે ભાઈ આ મને શું થયું, કે આવું કેમ થાય છે. અને અત્યારે હું જે બધાને શીખવાડું છું એને બોડી અવેરનેસ આવે છે એટલે પ્રોબ્લેમ થાય છે કે હવે મારાથી કવાતું નથી, હવે હું આ ખાઈ નથી શકતી. એટલે મેં કીધું ક્યાં આ કરો, ક્યાં ખાઈને જલસા કરો. બોડી અવેરનેસ અને કોન્શિયસનેસનો શું ફરક? હવે કોન્શિયસનેસ ઇઝ ઇવન વાઇડર સબ્જેક્ટ. I'll answer that question. Yes. Thank you, sir. I'll give a couple of examples about body awareness and consciousness and all that. Do you take bath every day? But you do it mechanically. Correct. Right? Yeah. But do you also enjoy water trickling down on your body? Do you? Or you don't? Most of us do not. So the body awareness is when body trickles down on your body, you need to enjoy. That is body awareness. But when you do it mechanically, that is not body awareness. Whatever it is, Then another example I like to give here. Do you take food every day? You just gulp it down. You don't enjoy the souring, you sour the taste of the food. Right? Do you enjoy taste of the food? No, you don't. You just try to gulp it down. As fast as possible. So when you taste it, that is body awareness. When you do not taste that one properly, just if you try to gulp it down, that's not body awareness. Right? So these things, like that, we can give several examples, Yeah. So that is what exactly, when you enjoy that one, body awareness is your consciousness. When you અને સરે કીધું ને કે ખાલી એક જ વસ્તુ કરો કે વિથ અવેરનેસ તમે ખાવાનું ચાલુ કરો, ઘણા બધા બોડી ફિઝિકલ પ્રોબ્લેમ વયા જ જશે. યુ કેન નોટ ઓવર ઇટ. કારણ કે ડાયરેક્ટ બોડી અવેર મીન્સ તમે જ્યારે એન્જોય કરતા હો અને એ રિયલી ઇફ યુ આર એન્જોઈંગ યોર સેટાઇટી સેન્ટર ઇઝ ઇન્ફર્મ. એટલે પછી તમારે વધુ ખાવાની જરૂર નથી પડતી. રેસ્ટોરન્ટમાં જાઓ છો ત્યારે તમે એટલું બધું ખાઓ છો ને તમને લાગે છે એન્જોય કરો છો, બીજે દી ખબર પડે. Yes. Dr. Mehul, yes. Dr. Mehul. My question to you and expert is, we have talked about many things. What is the exact role where you put it, music therapy in the holistic? As such, music is the rhythm, and whole universe is in the rhythm. Only human being is out of rhythm. એટલે ઇટ ડેફિનેટલી હેલ્પ્સ. જ્યારે તમે રિધમમાં આવો, હવે તમે ભલે સાંભળતા હો ખાલી મ્યુઝિક થેરાપી ભૂલી જાઓ, ખાલી ગીત સાંભળો તોય તમારા એનર્જી લેવલમાં ફેર પડશે. કારણ કે આપણે જે અવેરનેસની કે કોન્શિયસનેસની વાત કરી અને મેં કીધું ને કે હ્યુમન બિઈંગ ઇઝ ઓનલી સ્પીસીસ ઓન ધ અર્થ હુ ઇઝ આઉટ ઓફ ધ રિધમ. એટલે આઉટ ઓફ ધ કોન્શિયસનેસ. એનો જે આપણે સુનામી આવ્યું ને જાવામાં, એમાં આ એક્ઝામ્પલ જોવામાં આવ્યો હતો કે ઓનલી હ્યુમન બિઈંગ ડાઈડ, નો એનિમલ ડાઈડ. એ બધા વયા ગયા હતા, એને ખબર હતી. કારણ કે વી આર નોટ ઇન ધ રિધમ. એટલે એક છોકરો બચી ગયો હતો. કારણ કે એ છોકરો એણે જોયું કે એક વાછરડું છૂટવા પ્રયત્ન કરે છે, 2 દીથી ભાગી જવા પ્રયત્ન કરે છે. એના ઘરના બધાને કહે છે કે આ કંઈક કહેવા માગે છે આપણને, કોઈ માનતા નથી. એ છોકરો એ વાછરડું લઈને વયો જાય છે. એ એક છોકરો જ બચ્યો હતો. તો આવું ઘણા બધા એક્ઝામ્પલ આપી શકું,
પણ મ્યુઝિક થેરાપીનો આપણને રિધમમાં લાવવાનો રોલ છે. સર તો ગાયત્રી મંત્ર આપણે ટેપમાં ગાયત્રી મંત્ર રિધમમાં, ટેપમાં આપણે સાંભળીએ મ્યુઝિકમાં, હા ઓકે, બોલીએ, બેમાં શું ફરક પડે? બોલવાનું તો બહુ લાંબી સાધના છે. એમ નહીં, એટલે આપણે શરીર ઉપર બેમાંથી કોની વધારે અસર થાય? આપણે બોલીએ અને આપણે ક્યારે કેવી રીતે બોલીએ એનું ઘણી લોંગ થેરાપી છે. એટલે ગાયત્રી સાધનાની બહુ લાંબી, પહેલાં રિધમમાં આપણે આવવું પડે, પછી જે મને શીખવાડવામાં, એટલે અમારા ગુરુએ કીધું એમાં તો પહેલાં સાંજનું ખાવાનું છોડવાનું અને પછી ગાયત્રી શબ્દથી ચાલુ થાય. કારણ કે મેં મારો અનુભવ કહી દઉં કે કારણ કે હું તો મેં કીધું ને કે હું હવે એવિડન્સમાં નહીં, હું એક્સપેરિમેન્ટ, પ્રયોગનો માણસ છું. મારા ઉપર જ પ્રયોગ કર્યા કરું. અને ગાયત્રી મેં ચાલુ કર્યું અને પ્રોબ્લેમ થાય. મને પ્રોબ્લેમ થયા કારણ કે એનર્જી આવી અને બોડી મેં તૈયાર નહોતું કર્યું એનર્જી સહન કરવા. એટલે ડૉક્ટર મિત્રો તો છે, મને ન્યુરોફિઝિશિયન પાસે પહોંચાડી દીધો હતો. મેં કીધું ભાઈ મને આનું કરતાં આવડશે, પણ બધાને ચિંતા બહુ થાય એટલે MRI ને બધું કરાવ્યું. અલ્ટિમેટલી મેં એનર્જી મેનેજમેન્ટથી જ એક પ્રોબ્લેમ મારો સોલ્વ કર્યો. પણ એટલે પછી મેં નક્કી કર્યું કે હજી મારો ટાઈમ નથી આવ્યો ગાયત્રી સાધના કરવાનો. એટલે આઈ રિયલાઇઝ, એટલે હું મૂકી દઉં. કારણ કે એ બહુ, કારણ કે ક્યાં તો કાંઈ તમારી પાસે ગાઈડ જોઈએ, નહીં તો તમને ધીમે ધીમે સમજણ આવે તો તમને ખબર પડે. એટલે એકચ્યુઅલી જે એકવાર યોગાના લેવલે આવો ને પછી જે પ્રોબ્લેમ આવે ને એ એલિમેન્ટલ લેવલના આવે અને એનર્જી લેવલના આવે. તમે કોઈ પણ ખરેખર સાચા યોગી હોય તો સાંભળશો તો એ કહેતા હોય એમ નહીં પ્રોબ્લેમ આવે, પણ એ એનર્જી લેવલના હોય. એનર્જી ચેનલાઇઝ બરાબર ન થાય, ટોલરેટ ન થાય, એટલી બધી વધી જાય. અને એલિમેન્ટલ ડિસીઝ તો આગળનું લેવલ છે. એલિમેન્ટલ એટલે જે આયુર્વેદ વાત પિત્ત કફ છે ને 5 એલિમેન્ટ્સ, એની આપણને ખબર પડે. કારણ કે બોડી અવેરનેસ આવી છે એટલે આઈ કેન નો કે ભાઈ મારામાં આ એલિમેન્ટનો પ્રોબ્લેમ થાય છે. એ વહેલો પકડી શકીએ. હું ડાયગ્નોસ્ટિક બોડી કહું છું ને કે એક વસ્તુ ખાધી અને મારા બોડીમાં બરાબર એ જરૂરી નથી, ગમે એટલું ન્યુટ્રિશન અને મારું બોડી કહે તો ધેટ ઇઝ બોડી અવેરનેસ. ઇવન આપણે ટેસ્ટ બેડ તમને તમારું સુગર લેવલ કહી શકે. એ મેં એક્સપેરિમેન્ટ બધા કર્યા છે. હું મારું સુગર લેવલ અમીબેન પાસે કરાવી અને મને ક્યારે ભૂખ લાગે છે એ પ્રમાણે હું નક્કી કરું કે આ મારું સુગર લેવલ શું કહેવા માગે છે. એટલે ધીસ ઇઝ બોડી અવેરનેસ. કે આપણી ટેસ્ટ બડ ઉપર સ્વીટનેસ હોય, જો આપણી ટેસ્ટ બડ આપણે સારી રાખી હોય તો આપણને ત્યાં સુધી ગળ્યું ખાવા ન દે. ત્યાં એ ધીસ ઇઝ બોડી અવેરનેસ. Yes, Kavi Kishore sir, last words. Yeah. Since you are asking about music therapy, first of all, let me explain you what is music. Music is a sound, but sound cannot be a music. The fact is that you need to convert sound, you need to transmute sound into music, Then only it can become, all musics are not sounds, but sounds can be transmuted into music, But how music can be acting as a therapy here? That is the question, Some beautiful experiments have been done in the case of plant systems, So when, you may ask the question, when you give music, do plants respond? The question is in the affirmative. Yes, they respond, But how do they respond, See, there is one gibberellic acid in the plant. It's a hormone. It is upregulated in the sense, it is activated. Once, the gibberellic acid is upregulated or activated in the body of a plant, then it grows. Because, the cell expansion takes place. Therefore, it grows, You may think, that how music can give this, therapy or, the expansion of a plant or growth of a plant, Because it is stimulating the DNA, which is corresponding to the gibberellic acid synthesis. Similarly, do you follow that one? Yeah. So it is acting on the DNA, at the DNA level. Music is acting at there are receptors.
sound receptors in the plant body, in the human body. Once if they receive that one, they stimulate the DNA. Which part of DNA is stimulated, that would correspond to the, the DNA which is associated with therapy. Similarly here, in the case of human beings, that part of the DNA, if it is stimulated, naturally, that particular DNA would produce a particular DNA protein which can act on your body, and remedy is there. So it can act as a therapeutic protein. That is how music can also help you to some extent in the therapy. Fine. Thank you so much, sir.